આપણે હવે મગ ચોખાનું ખીચું બનાવીએ છીએ। એમાં નિમક, જીરું, પાપડિયા ખારો ને તેલ ને મરચાં બે કરી ને મરચાં પીસી લેવાના। મરચાં પીસાઈ ગયા છે। ગેસ કરશું, પહેલાં સ્લો કરવાનો। આપણે 1 કચોરું પાણી નાખવાનું। થોડુંક વધારે નાખવું હોય તો નાખવાનું। આ પાણી ઉકળવા દેવાનું। ઉકળે ને પછી બધો મસાલો નાખશો। આ પાણી ઉકળે છે, એમાં 1 ચમચી નિમક નાખવાનું, 1 ચમચી પાપડિયા ખારો નાખવાનો, થોડુંક જીરું નાખવાનું, 1 ચમચી જીરું નાખવાનું, 2 ચમચા ઓલા પીસેલા મરચાં નાખવાના, ત્રણ ચમચી તેલ નાખવાની, એક કચોરું લોટ લેવાનો જ મગ ચોખાનો, પછી અંદર નાખી દેવાનું। પછી આને હલાવવાનું, તાપ ધીમો રાખવાનો। પાણી ઓછું હોય ને તો પાણી થોડુંક નાખવાનું। આવું રાખવાનું। હવે ધીમે તાપે થોડીક વાર 5-10 મિનિટ રાખી દેવાનું। વચ્ચે વચ્ચે થોડીક વાર હલાવવાનું। આ થઈ ગઈ છે। આવી હોવી જોઈએ। જરાક તેલ નાખવાનું ને સંભાર નાખવાનો। આ મગ ચોખાનું ખીચું।